Hello friends, good morning to everyone. This is FY BCom semester 1 and the subject is company law. In this subject we are going to learn the chapter Prospectus, chapter number 6. Prospectus no meaning થાય છે વિજ્ઞાપન પત્ર. Okay, so now let's go on to the question. Question is, what is prospectus? Give brief details about the information included in the prospectus of a new company. વિજ્ઞાપન પત્ર એટલે શું અને વિજ્ઞાપન પત્રની અંદર મુખ્યત્વે કઈ કઈ બાબતો દર્શાવવામાં આવે છે તે આપણે આ ક્વેશ્ચનની અંદર જણાવવાનું છે. So let's go on to the answer. સૌ પ્રથમ વાત કરીએ વિજ્ઞાપન પત્ર, તો વિજ્ઞાપન પત્ર એ જાહેર જનતાને શેર કે ડિબેન્ચર જે છે ખરીદવા માટે આપણે આમંત્રણ એટલે કે ઇન્વિટેશન, વન ટાઈપ ઓફ ઇન્વિટેશન, જેની અંદર શેર અને ડિબેન્ચરને લગતી, કેપિટલને લગતી તમામ જે ઇન્ફોર્મેશન્સ છે એ પ્રોવાઈડ કરવામાં આવે છે. સો prospectus is the invitation to purchase the share and debenture of a company. Now details ની વાત કરીએ. ઓકે, સો ડિટેલ્સની અંદર વેરી ફર્સ્ટ જો આપણે જોઈએ તો છે પ્રાઇમરી ડિટેલ્સ. યસ, પ્રાથમિક માહિતી. હવે પ્રાથમિક માહિતીની અંદર પણ કઈ કઈ બાબતો આપણે સમાવેશ કરવામાં આવે છે, તો પ્રાથમિક જે માહિતી છે એની અંદર વેરી ફર્સ્ટ નેમ ઓફ ધ કંપની, કંપનીનું નામ દર્શાવવામાં આવે છે. ત્યારબાદ એડ્રેસ ઓફ ધ રજિસ્ટર્ડ ઓફિસ, કંપનીની જે રજિસ્ટર્ડ ઓફિસ છે તેનું સરનામું દર્શાવવામાં આવે છે. ડેટ ઓફ પબ્લિશિંગ પ્રોસ્પેક્ટસ, વિજ્ઞાપન પત્ર જાહેર જનતા માટે જ્યારે બહાર પાડવામાં આવે તેની તારીખ દર્શાવવામાં આવે છે, તેને પબ્લિશિંગ પ્રોસ્પેક્ટસ કહેવાય છે. ડિટેલ્સ અબાઉટ ધ એપ્લિકેશન ફોર લિસ્ટિંગ ઇન શેર માર્કેટ, શેર માર્કેટની અંદર લિસ્ટિંગ કરાવવા માટેની જેને કહેવાય છે અરજી, તો તેની તમામ પ્રકારની ડિટેલ્સ જે છે એ આપણે ડિસ્ક્રાઇબ કરવાની છે. આ પ્રકારની જે ડિટેલ્સ છે તેને પ્રાઇમરી ડિટેલ્સની અંદર ઇન્ક્લુડ કરવામાં આવે છે. સેકન્ડ આપણી પાસે છે ડિટેલ્સ અબાઉટ મેમોરેન્ડમ, આવેદનપત્રના રિલેટેડ કઈ કઈ ડિટેલ્સ જે છે એ પ્રોસ્પેક્ટસની અંદર ડિસ્ક્રાઇબ કરવામાં આવે છે. વેરી ફર્સ્ટ નેમ ઓફ ધ કંપની, કંપનીનું નામ સૌપ્રથમ. ત્યારબાદ એડ્રેસ ઓફ રજિસ્ટર્ડ ઓફિસ. ત્યારબાદ મેઇન એન્ડ સબસિડિયરી ઓબ્જેક્ટિવ્સ, મુખ્ય હેતુ અને ગૌણ હેતુ, આ બંને વસ્તુ ડિસ્ક્રાઇબ કરવી જરૂરી છે. ધ નેમ્સ, નામ, એડ્રેસીસ, સરનામું. ડિસ્ક્રિપ્શન ઓફ બિઝનેસ પ્રોફેશન, કયા વ્યવસાય અથવા તો કયા ધંધામાં છે તેનું ડિસ્ક્રિપ્શન એટલે કે ડિટેલ્ડ ઇન્ફોર્મેશન. શેર્સ હેલ્ડ બાય ધ પર્સન હુ હેવ સાઇન્ડ ઇન ધ ઇન્કોર્પોરેશન ક્લોઝ, સ્થાપનાની કલમમાં જેણે સાઇન કરેલી છે તેના જે શેર છે ખરીદેલ વ્યક્તિ, એ વ્યક્તિઓની માહિતી અથવા તો તેમની સિગ્નેચર એટલે કે તેમની પરવાનગી. આ પ્રકારની માહિતી મેમોરેન્ડમની માહિતીની અંદર ડિસ્ક્રાઇબ કરવામાં આવે છે. નંબર 3 આપણી પાસે છે ડિટેલ્સ અબાઉટ શેર કેપિટલ, શેર કેપિટલની કઈ કઈ માહિતી જે છે એ પ્રોસ્પેક્ટસની અંદર ઇન્ક્લુડ કરવામાં આવે છે. ઓકે, સો વેરી ફર્સ્ટ કંપનીઝ ઓફિશિયલ ઇશ્યુ એન્ડ ઇશ્યુડ શેર કેપિટલ, જેને કહેવાય છે સત્તાવાર બહાર પાડેલી મૂડી
તેને આપણે સૌપ્રથમ ડિસ્ક્રાઇબ કરવાની છે. આફ્ટર દેટ ટાઈપ્સ ઓફ શેર એન્ડ ઇટ્સ નંબર ઇન શેર્સ કેપિટલ. કઈ પ્રકારનો શેર એટલે કે ઇક્વિટી શેર છે અને પ્રેફરન્સ શેર છે. અને જો ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેર દર્શાવેલા હોય તો તેની સાથે તેની સંખ્યા દર્શાવવી પણ જરૂરી છે. પ્રાઇઝ ઓફ પર શેર, શેરની કિંમત, અથવા તો જો ફરીથી બહાર પાડેલ હોય તો વટાવ સાથે કે પ્રીમિયમ સાથે તમામ પ્રકારની શેરની કિંમતને લગતી માહિતી દર્શાવવી જરૂરી છે. રાઇટ્સ ઓફ શેર હોલ્ડર, શેર હોલ્ડરને કયા પ્રકારના હક મળશે તે દર્શાવવું જરૂરી છે. ઇફ there are redeemable preference share, then its date of redeeming and method. પરત કરી શકાય તેવા તો એ પ્રકારના શેર હોય તો તેના વિશેની તારીખ કે કયા સમય અથવા તો કઈ તારીખે પરત કરી શકાય અને મેથડ કઈ પ્રક્રિયા તેની પાછળ આપણે કરવી પડે, કઈ રીતથી મેથડ એટલે. આફ્ટર દેટ ઇફ શેર આર ઇસ્યુડ બાય પ્રીમિયમ ઓર ડિસ્કાઉન્ટ ઇટ્સ ડિટેલ. જેવી રીતે આપણે કીધું કે ભાઈ ડિસ્કાઉન્ટથી ઇસ્યુ કરેલા હોય તો તેની ડિટેલ, પ્રીમિયમથી કરેલા હોય તો શેરની કિંમતની ડિટેલ પ્રોવાઈડ કરવી જરૂરી છે. લિમિટેડ લાયબિલિટી ઓફ મેમ્બર્સ, લિમિટેડ બાય ગેરંટી ઓર અનલિમિટેડ. મર્યાદિત જવાબદારીવાળી કંપની, શેરમૂડીથી મર્યાદિત જવાબદારીવાળી કંપની એટલે કે જવાબદારી અને બાંહેધરીથી મર્યાદિત તો તે દર્શાવવું પણ જરૂરી છે. આફ્ટર dates of issuing minimum subscription and closing date and time. લઘુત્તમ ભરણું, મિનિમમ સબસ્ક્રિપ્શન એટલે લઘુત્તમ ભરણું, ક્લોઝિંગ ડેટ એન્ડ ટાઈમ એટલે તેની માટેનો સમય. Declaration that if a person cheats the company by applying for purchasing share on false name, he can be punished. ઘણીવાર આવું થાય છે કે કોઈ અન્ય વ્યક્તિના નામે શેરની ખરીદી થાય તો તે વ્યક્તિ સજાને પાત્ર ગણાય છે. નંબર 4, ડિટેલ્સ ઓફ મિનિમમ સબસ્ક્રિપ્શન. લઘુત્તમ ભરણા વિશે. The minimum amount fixed by the directors. ડિરેક્ટરો દ્વારા તે નક્કી કરવામાં આવે છે કંપની ધારાની જોગવાઈ પ્રમાણે એઝ પર કંપનીઝ એક્ટ. Amount to be paid at the time of sanctioning the share application. શેર અરજીના સમયે શેરની કેટલી કિંમત ચૂકવવી કમ્પલસરી છે તે દર્શાવવું જરૂરી છે. નંબર 5, details of share guarantee. Very first, name of the broker giving guarantee for the share and debenture. પહેલા તો બ્રોકરનું નામ દર્શાવવું જરૂરી છે જે આની જવાબદારી લે છે. ત્યારબાદ નંબર 2, guarantee commission or brokerage amount and mode of payment. દલાલીની રકમ. મોડ ઓફ પેમેન્ટ એટલે કઈ રીતે તેને ચૂકવવામાં આવશે, કેશ, ચેક, ઓન એની સિક્યોરિટીઝ ઓન વિચ. સો દેટ વિલ બી ઓલ્સો. આફ્ટર દેટ details of the director's statement to the effect that there are sufficient sources to fulfill the liability arising out of the guarantee contract or not. પૈસા ચૂકવવા માટે થઈને સફિશિયન્ટ એટલે કે પૂરતી એટલી રકમ અથવા તો ફાઇનાન્શિયલ સોર્સ અવેલેબલ છે કે નહીં. સો આ તમામ પ્રકારની ડિટેલ્સ જે છે ડ્યુરિંગ ધ શેર ગેરંટી વી હેવ ટુ નેસેસરી પ્રોવાઈડ ટુ ધ person who are related with the company in prospectus. Number 6, that is details of primary contract. એમાં ડેટ ઓફ પ્રાઇમરી કોન્ટ્રાક્ટ વેરી ફર્સ્ટ.
Second, parties of primary contract and details of the contract. ડિટેલ્સ જે છે યસ, તો પ્રાઇમરી કોન્ટ્રાક્ટની ડિટેલ્સ, તેની સાથે જોડાયેલી પાર્ટીઝ એટલે કે જે વ્યક્તિ જે કોન્ટ્રાક્ટની અંદર જોડાય તેને પાર્ટીઝના નામથી આપણે ઓળખીએ છીએ. ડિટેલ્સ અબાઉટ ધ ટાઈમ એન્ડ પ્લેસ ઓફ એક્ઝામિનિંગ પ્રાઇમરી કોન્ટ્રાક્ટ. પ્રાઇમરી કોન્ટ્રાક્ટને એક્ઝામિન કરવા જરૂરી છે, તો at which time, at which place that will be verified. It's have to describe in the prospectus. Next, that is detail of primary expense, પ્રાથમિક ખર્ચાઓની માહિતી. સો વેરી ફર્સ્ટ, એસ્ટિમેટ ઓફ પ્રાઇમરી એક્સપેન્સીસ. પહેલાં તો એક અંદાજિત રકમ નક્કી કરવાની છે કે ઓછામાં ઓછો પ્રાથમિક ખર્ચ કેટલો આવરી લેવામાં આવશે. ત્યારબાદ પેમેન્ટ ઓફ એમાઉન્ટ મેડ ફોર પ્રાઇમરી એક્સપેન્સીસ. જે આપણે રકમની ચૂકવણી કરવાની છે પ્રાથમિક ખર્ચ માટે થઈને, તો પેમેન્ટ ઓફ એમાઉન્ટ, વી હેવ સફિશિયન્ટ એમાઉન્ટ ટુ પે ફોર દેટ ઓર નોટ, એન્ડ દેટ ઇઝ અકોર્ડિંગ ટુ બજેટ ઓર નોટ. So this is we have to verify very first. After that, if the amount paid for primary expense exceeds the estimates of primary expense, then it's detail. If we are deciding further, પહેલા આપણે નક્કી કરેલું હોય છે that primary expense will be around some this of amount, but sometimes the primary expense which we are deciding, they are more than deciding limit. લિમિટ કરતાં વધારે એક્સપેન્સીસ થાય એવું પણ બની શકે. સો તેની ડિટેલ્સ આપણે જે છે એ પ્રોપરલી પ્રોવાઈડ કરવાની છે. દેટ વી આર ડિસાઇડિંગ ધીસ પ્રાઇમરી એક્સપેન્સ એન્ડ દેટ એક્સીડ્સ ધ લિમિટ કોઝ ઓફ એનીવેર રીઝન. સો ધીસ વિલ બી વેરી ઇમ્પોર્ટન્ટ ટુ ડિસ્ક્રાઇબ ઇન ધ પ્રોસ્પેક્ટસ. નંબર 8, ડિટેલ્સ રિલેટેડ ટુ ડાયરેક્ટર્સ એન્ડ ઓફિસર્સ. તો વેરી ફર્સ્ટ આપણે જોશે નેમ, એડ્રેસ, પ્રોફેશન ઓર બિઝનેસ ઓફ ધ ડાયરેક્ટર્સ ઓફ દેટ કંપની. પહેલાં તો બેઝિક ડિટેલ્સ આપણે એની જે છે કલેક્ટ કરવાની છે. પ્રોવિઝન્સ ફોર ધેર અપોઇન્ટમેન્ટ એન્ડ રીઅપોઇન્ટમેન્ટ, તેની નિમણૂક માટેની જે કાંઈ પણ જોગવાઈ છે તેમાં દર્શાવવી જરૂરી છે. એન્ડ ધ રિટર્ન ટુ બી પેડ ફોર લોઝિંગ ધેર ડેઝિગ્નેશન. Yes. So their remuneration, how much remuneration we have to pay them, એ બી ડિસ્ક્રાઇબ કરવું જરૂરી છે. The interest related details in the assets purchased or obtained by the company. Interest related detail, interest that is વ્યાજ in the assets of purchase. મિલકતોની ખરીદી કરીએ ત્યારબાદ કેટલું ઇન્ટરેસ્ટ જે છે એ આપણે ચાર્જ કરવાનું છે. સો એની ડિટેલ બી પ્રોવાઈડ કરવી આની અંદર નેસેસરી છે. એન્ડ ડિટેલ્સ ઓફ ડાયરેક્ટર, મેનેજર એન્ડ ઓલ્સો ધ મેનેજિંગ ડિરેક્ટર. અચ્છા, અપોઇન્ટમેન્ટ એન્ડ રીઅપોઇન્ટમેન્ટ, આ બે વર્ડ, એન્ડ ધ રેમ્યુનરેશન. 3 details are very necessary to describe in the prospectus, which has to relating with the company's act. કંપની ધારાની જોગવાઈ પ્રમાણે આ ઇન્ફોર્મેશન જે છે એ વિજ્ઞાપન પત્રની અંદર દર્શાવવી જરૂરી છે. Now we are discussing point number 9, that is details of assets, મિલકતની માહિતી. So very first, the name, address and business profession of the person from whom the company has purchased the assets. કંપની જે એ પોતાની મિલકત જે વ્યક્તિ પાસેથી ખરીદે છે તેનું નામ, સરનામું, બિઝનેસ પ્રોફેશન્સ એન્ડ બેઝિક ડિટેલ્સ કન્વે કરવી જરૂરી છે. ઇન ધ પ્રાઇઝ ઓફ ધ એસેટ, ઇફ ધ પ્રાઇઝ ઓફ ગુડવિલ હેઝ બીન પેડ, then it's detail. જો એની સાથે ગુડવિલ, તો ગુડવિલ એટલે
પાઘડીની કિંમત પણ જો આપણે સાથે ચૂકવવાની થાય તો પાઘડીના સાથે રિલેટેડ તમામ પ્રકારની ડિટેલ્સ છે વી હેવ ટુ ડિસ્ક્રાઇબ ઇટ એઝ અ પાર્ટ ઓફ પેમેન્ટ purchase price if it is paid in shares or debentures in the form of cash then detail of amount જે શેર અને ડિબેન્ચરની રકમ છે પેમેન્ટ પરચેસ પ્રાઇસ બરાબર છે ખરીદ કિંમત આપણે જે ચૂકવવાની છે તે દ્રષ્ટિએથી જોતા then we have to paid in form of cash or detail amount in check so it will be necessary interest related details of promoters or other officers બરાબર છે કામ કરે એના બદલામાં આપણે આને ઇન્ટરેસ્ટ ચૂકવવાનું છે કામના બદલામાં we could say return so details of that also and the list of the promoters or other officers of the company because of the assets purchase so all the details the person who are take a part in the purchase of assets is very necessary to describe in the details of the assets and the last number 10 that is details about the auditor આપણે વર્ડ જે છે સાંભળ્યો હશે ઓડિટ અકાઉન્ટ સાથે રિલેટેડ વર્ડ છે ઓડિટ તો ઓડિટર જે છે એ કંપનીની અંદર ઓડિટ કરવાનું કામ કરે છે જેને આપણે ઓડિટરથી ઓળખીએ છીએ તેની ડિટેલ્સમાં નેમ એડ્રેસ એન્ડ ધ એમાઉન્ટ ઓફ રેમ્યુનરેશન આપણે ઓડિટરને રેમ્યુનરેશન એનું મહેનતાણું ચૂકવવાનું હોય છે બિકોઝ હી પ્રોવાઈડ ઓર શી પ્રોવાઈડ સર્વિસ ટુ અસ એન્ડ સર્વિસની સામે આપણે શું પ્રોવાઈડ કરીએ છીએ રેમ્યુનરેશન ઓફ ધ ઓડિટર વિચ ઇઝ અપોઇન્ટેડ બાય ધ કંપની દ્વારા નિમણૂક કરવામાં આવે ઓડિટરને તેનું રેમ્યુનરેશન કેટલું પે કરવાનું છે તે નંબર 2 રિટન પરમિશન ફોર એગ્રીંગ બાય ઓડિટર કંપની અને ઓડિટર વચ્ચે એક એગ્રીમેન્ટ સાઇન થાય છે ફોર ધ ફોર્મ ઓફ કોન્ટ્રાક્ટ or we could say that is a form of contract and what will be the remuneration what will be the other conditions are described in that contract so આ પ્રકારની જે ડિટેલ્સ છે એ જનરલી પ્રોસ્પેક્ટસની અંદર હોવી નેસેસરી છે આ એક બેઝિક ડિટેલ્સ છે આના કરતાં જો વધારે કંપનીનું ફોર્મ જે છે એ મોટું હોય તો આનાથી વધારે ડિટેલ્સ પણ આવી શકે પણ આ જે ડિટેલ્સ છે એ કમ્પલસરી આપણે ડિસ્ક્રાઇબ કરવી છે જરૂરી છે સો ધીસ વિલ બી ધ 10 મેઇન પોઈન્ટ that is we could say heading for details of prospectus thank you